डिमार्केशन क्यों आव्यु एम? हाँ, एटले जे अंतरात्मा छे एटले आत्मा मां जागृत थयेलो भाग छे, बराबर, एटले थोड़ो विकास पामतो, विकास पामतो, बराबर, सरस, बीज फलित थई गयु अने नानो छोड़ थयो छे, बराबर बराबर, हजु फल आपे एवो थयो तैयार थयो नथी, बराबर, सरस, પણ એ એ છોડના જે બે પાંદડા દેખાયા એના પર ખ્યાલ આવશે કે હવે આ આ ફળ આવશે. હા, એટલે પેલો જે વ્યવહારાત્મા હતો એમાં જ આ એક ભાગ એવો વિકાસ પામતો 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 આગળ વધે છે. હા, એટલે આ આત્મા જે સ્વરૂપ છે એ આત્માની જે અંદરની જે પ્રગતિ છે, બરાબર, એને વ્યવહારાત્મા સાથે લાગતું વળગતું નથી, બરાબર. હવે જે વ્યવહાર આત્મા છે એને તો વિકાસ કરવાનો જ નહીં, ના, એને તો ડિસ્ચાર્જ ખાલી થવાનું છે. હા, એને તો ખાલી કર્મના સંસ્કારના ફળ સ્વરૂપે જે કંઈ પણ શાંતિલાલ કરશે કે કરી રહ્યા છે, બરાબર, એ ખાલી થતો ભાગ છે, બરાબર. હવે જ્યારે ખાલી થતા ભાગને જોવું, જાણવું, હા, બીજાને નુકસાન કરતા હોય તો પ્રતિક્રમણ કરવું, એ અંતરાત્મા દશાનો ભાગ છે. એટલે જે જ્ઞાતા દ્રષ્ટા છે એ અંતરાત્મા દશાવાળો છે, એ છેલ્લી દશા છે જ્ઞાતા દ્રષ્ટા. તો ભાઈ જ્ઞાતા દ્રષ્ટા છે સ્થૂળતમ થી સૂક્ષ્મતમ સુધીની તમામ સંસારી અવસ્થાઓનો હું જ્ઞાતા દ્રષ્ટા છું, ટંકોટ કિરણ છું, આનંદ સ્વરૂપ છું. હા, એટલે એ નિશ્ચય સ્વરૂપે અંતરાત્મા દશાએ જે વિકાસ કરે છે, પુરુષાર્થ કરે છે, એને પણ એ જુનારો છે. હા, બરાબર, એટલે એ એક જુદો પડ્યો અને વચ્ચે બાવો જુદો. હા, એટલે બાવાનો જે વિકાસ થઈ રહ્યો છે, બાવો જે ખટપટ કરી રહ્યો છે, બાવો જે આપણને શાંતિલાલને નચાવી રહ્યો છે, બરાબર, આ બધી બિલીફો છે, બરાબર, જાત જાતની બિલીફો છે, ને એને જુનાર જાણનાર છે એ મૂળ આત્મા. એટલે એ જ આપણી પ્રજ્ઞા દશા, જે આને પણ જુનાર જાણનાર છે, અંતરાત્મામાં જે છે, અંતરાત્માની જે દશા છે એને પણ જુનાર જાણનાર એ મૂળ આત્મા છે. શાંતિલાલ તો ગરબડ કરે છે કે નથી કરતા એ ખબર પડે, પણ અંતરાત્મ દશામાં ગરબડ થઈ રહી છે કે પોલ મારી રહ્યો છે, એને જુનાર જાણનાર એ મૂળ પાછું આત્મા છે. એટલે એ શુદ્ધાત્મા, એ શુદ્ધાત્મા, એ દરસ, એટલે શુદ્ધાત્માનું શબ્દનું અવલંબન એ જ ને, એ અંતરાત્મ દશા પૂર્ણ નહીં, ના, હા, શબ્દાવલંબન જે છે, હા, એ અંતરાત્મ દશા, એ અંતરાત્મ દશા, એટલે જ્યાં કઈ પણ અવલંબન છે, હા, જ્યાં કઈ પણ અવલંબન છે એ બધું અંતરાત્મ દશા, બરાબર. અને મૂળ જે દશા છે પરમાત્મ દશા, હા, એ પૂનમ, હા, એ પૂનમ, બરાબર, એ પરિણામ સ્વરૂપ છે. અંતરાત્મ દશા પ્રગતિ કરતો કરતો માર ખાશે, પ્રગતિ કરશે, માર ખાશે, પ્રગતિ, એમ કરતો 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 પૂનમ તરફ જઈ રહ્યો છે, બરાબર. એટલે પૂનમ થઈને ઉભી જ રહેવાની, હા, એ વખતે પરમાત્મ દશા, એ પરમાત્મ દશા દરઅસલ હું, બરાબર, સરસ, બહુ સરસ. એટલે આ ત્રણ સ્ટેજ છે જગતના, જગતના બધા ધર્મો આ બે સ્ટેજ ને ઓળખે છે. હા, પણ આ બાવાને, બાવો વચ્ચે છે, જગતના ધર્મો પકડી શક્યા નથી, પકડી શક્યા નથી, બરાબર. એ દાદા ભગવાને આ અંગુલ નિર્દેશ કર્યો કે આ વચ્ચે જે જે બિલીફો છે, જેટલી પણ રાઈટ બિલીફ છે કે રોંગ બિલીફ છે, બિલીફ માત્ર બાવો, બરાબર છે. એટલે રોંગ બિલીફો છે, એના અભિપ્રાયો છે, પછી મન વચન કાય ને કસાયો છે, એ બધું જ, એ બધું બિલીફ માં જાય. હા, એ બધું બિલીફ માં જાય, સરસ. અને કસાય એ પરિણામ સ્વરૂપ છે,
મન વચન કાયમ પરિણામ સ્વરૂપે છે તે મંગળદાસમાં જાય. એટલે જે જોઈ શકો છો, જે જે તમે જોઈ શકો છો એ બધું મંગળદાસમાં જાય. એટલે કશાય આપણે જોઈ શકીએ એટલે કશાય મંગળદાસમાં જાય. દેખાય છે ને શાંતિલાલ અકળાય તો ખબર ના પડે. હા સરસ સરસ, વાહ વાહ, સરસ વાત કરી. ગુસ્સે થાય એટલે એટલે એનો અર્થ છે કે વિભાવ થવાથી, વિભાવ થવાથી એ કશાય થાય છે. નહીતર વિભાવ જુદો પાડી દીધો, ડિમાર્કેશન થઈ ગયું ના, એટલે પછી એ કશાય હોય નહીં. શાંતિલાલ મૂળથી જ વિભાવિક સ્વરૂપ છે. હા મૂળથી વિભાવિક સ્વરૂપ છે એટલે કશાય છે, એટલે બધું હોય જ, કચરો જ હોય. હા ખરી વાત, તમામ પ્રકારનો કચરો હોય, જે પછી એ મનપસંદ કચરો હોય કે ના મનપસંદ કચરો હોય, પણ એ કચરો જ કહેવાય. અને વિભાવિક સ્વરૂપ છે એ ખાલી થતું છે. હા એટલે જે કશાયો છે એ ક્રિયા આખી એની દેખાય. તમે કીધું ને, હા દેખાય, લોભ બધું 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 એની આખા શરીર ઉપર અસર દેખાય. એટલે એ જે દેખતો થયો એ અંતરાત્મ દશા શરૂ થઈ ગઈ તમારી. બરાબર, એ અંતરાત્મ દશામાં આવ્યો માટે આ બધું જોઈ શકે છે. બરાબર સરસ. હા એક એક સ્પંદન ઉભું થાય અંદર, અવળું કે સવળું, તેને આ શુદ્ધાત્મ દશા અંતરાત્મ દશા જે છે એ જોઈ જાણી શકે છે. બરાબર બરાબર, સરસ સાહેબ, સરસ ફોટ પડ્યો. હા બહુ સરસ સંદીપભાઈ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. રજની અંકલ, જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ. બિહારી આનંદ, જય સચ્ચિદાનંદ. મારો ક્વેશ્ચન એ છે કે વ્યવહાર અને નિશ્ચય, કે નિશ્ચયમાં કેવી રીતે સત્સંગ કરતા હોય, વિધિ કરતા હોય, પ્રતિક્રમણ કરતા હોય, ત્યારે છૂટું પડીને બધું જોઈ શકાય છે, અકર્તા રહી શકાય છે. પણ જેવી રીતે સ્પેશિયલી અહીંયા અમેરિકામાં કરતા પણ એટલું બધું અંદર આવી જાય છે ને, કે વ્યવહારમાં જ્યારે કંઈ પણ કરતા હોય ને તો અકર્તા રહી શકાતું નથી, કે જોઈ જાણી શકાતું નથી. તો આ બેલેન્સ કેવી રીતે લાવવાનું, કે નિશ્ચયમાં રહીને તમે વ્યવહાર કરી શકો? એટલે અકર્તા રહી શકાય નહીં, પણ અકર્તા તમે છો જ. વ્યવહારમાં તમે અકર્તા રહીને વ્યવહાર કરવા જાઓ તો એ થશે નહીં. કારણ કે વ્યવહાર જે આખો છે તમારો, એ કર્તા ભાવથી ચાર્જ થયેલો છે, એમાં અહંકાર પણ ચાર્જ થઈ ગયેલો છે. ખ્યાલ આવે વૈશાલીબેન? હા પડી ખબર. કારણ કે એ દરેક વ્યવહારની અંદર અહંકાર ભરેલો છે, અને અહંકાર કર્તા સ્વરૂપે ચાર્જ થઈ ગયેલો છે. એટલે ડિસ્ચાર્જ થશે તો એ કરતા સ્વરૂપે જ ખાલી થશે. બરાબર. એટલે જેટલો ભાવ અને જેટલા ભારથી એ ચાર્જ થયેલું છે કર્મ, એટલા જ ભાવથી અને એટલા જ ભારથી એ ખાલી થશે. એટલે તમને એવું લાગે, એટલે તમને એવું લાગે છે કે આ વ્યવહાર હું કરું છું પણ એ અકર્તા ભાવે થતો નથી, અકર્તા ભાવે વ્યવહાર થાય નહીં, પણ અકર્તા ભાવે શુદ્ધાત્મ સ્વરૂપે તમે રહી શકો, જોઈ શકો. પણ પણ વૈશાલી બેન અકર્તા ભાવે રહી શકે નહીં. કારણ કે વૈશાલી બેન માં તો એ અહંકાર ખાલી થતો છે ને, અને કર્મ પણ ખાલી થઈ રહ્યા છે, અને દરેક કર્મ અહંકાર સાથે છે. એટલે અહંકાર એમાં ભળેલો હોય જ. એટલે અહંકાર ભળેલો હોય એટલે અકર્તા સ્વરૂપે કેવી રીતે રહી શકે? ના રહી શકે. એટલે તમામ વ્યવહાર સારા હોય કે ખરાબ હોય એ કર્તા ભાવ સ્વરૂપે જ ખાલી થાય. અને આપણે શુદ્ધાત્મા છે એ વખતે અકર્તા ભાવે આને જાણવાનું છે કે ઓહો આ કર્તા ભાવે ખાલી થઈ રહ્યો છે. જો તો ખરો કેટલો બધો અહંકાર કરે છે, કેટલો બધો ગર્વ રસ ચાખે છે, એ આપણે શુદ્ધાત્મા તરીકે જાણી શકીએ. એટલે આ બંને ધારા ચાલ્યા કરવાની. બરાબર. એટલે એટલે વ્યવહારમાં અકર્તા થવાનું નથી, અકર્તા થઈને ખાલી જોવાનું છે, અકર્તા રહેવાનું છે ખાલી શુદ્ધાત્મા ભાવે.
પણ આપણે વ્યવહારમાં કરતા થવા જઈએ છીએ અને થવાતું નથી, એટલે આપણને એમ લાગે કે જ્ઞાન બરાબર રહેતું નથી, જ્ઞાનમાં બરાબર રહેવાતું નથી. પણ આ આ બંને ભાગ છે. વૈશાલી જે છે એ કરતા ભાવે ચાર્જ થયેલી છે, એટલે એ કરતા ભાવે જ ડિસ્ચાર્જ થાય. હરિયાણાજી, હા એ વૈશાલી બેન, તમે તમારો એક એક્ઝામ્પલ આપો ને તો એમાં ઇલેબોરેશન સારું થશે. એટલે કે જો હવે સત્સંગની વાતમાં એવી ખબર હોય કે કોઈ કોઈને નિર્દોષ જોવાના, કે હું કંઈક લેટ્સ સે કે સોશિયલ મીડિયા પર કંઈ મૂક્યું ને બે ત્રણ જણાએ વાવા કરી કે જે કંઈ કર્યું તે, ત્યારે એ જે કરવાપણું છે ને, કે કરવાનું કારણ, ઇન્સ્ટેડ ઓફ લુકિંગ એટ ઇટ કે આ એક વ્યવહારની રીતે આ સંબંધ કરવાનો છે, આ વિડીયો બનાવવાની છે, કોઈને કંઈ શીખવાડવાનું છે, તો એને ખાલી શીખવાડવાનું છે, પણ એમાં મોનો ભાગ આવી જાય કે હું કરું છું, હું કરું છું શાના માટે, માન માટે કરું છું. એની જગ્યાએ ખાલી સહજ રીતે ખાલી એવું હોય કે આજે આ કરવાનું છે ને વૈશાલી આ કરશે, એ જે છુટ્ટાપણું છે ને તેની વાત કરું છું. એટલે એ છુટ્ટાપણું વૈશાલી વૈશાલી રીતે જ ભાગ ભજવવાની છે. એટલે એ કરતા ભાવે જે જે બધું ચાર્જ થયેલું છે, તો એ ખાલી થતી વખતે પણ કરતા પણ ઊભું કરશે, પણ એ ડિસ્ચાર્જ ભાગ છે. બધું શું છે? ડિસ્ચાર્જ. માન લો કે તમે કઈક વિડીયો મૂક્યો અને લાઈક આયા 5-6, તો અંદર જે આનંદ થાય છે, એ આનંદ થાય છે એ પણ ડિસ્ચાર્જ ભાગ છે. અને શુદ્ધાત્મા તરીકે આપણે જાણવાનું છે કે ઓહો, આ હજુ આ વૈશાલીને આનંદ થઈ રહ્યો છે, જોઈતો નથી. આપણે આનંદ માટે કરતા નથી, પણ થઈ જાય છે. એટલે થઈ જાય છે તો એ જેવા ભાવે સંસ્કાર ચાર્જ થયેલા છે એ ભાવે અત્યારે સંસ્કાર ડિસ્ચાર્જ થાય છે, એટલે વૈશાલીને આનંદ આપીને જાય. તો વૈશાલી આનંદ લે, આપણને શું વાંધો છે? આપણે શુદ્ધાત્મા તરીકે જાણવાનું છે. ક્રિટિસાઇઝ કરે તો એ હવા નીકળી જાય ને? હા 100%. એ હવા નીકળી જાય અને આપણને તકલીફ થાય. જયારે કોઈ ક્રિટિસાઇઝ કરતું હોય તો આ સારું સમજતું નથી, જો ના તો જેમન તેમાં આમ જ કાઢે કરે છે, આ કર્યા કરે છે, તો કે એ એ બધો જે ભાગ છે ક્રિટિસાઇઝ કોનું થાય છે? તો કે વૈશાલી નું થાય છે. કે શુદ્ધાત્મા નું થાય ના? શુદ્ધાત્મા નું. હા, તો જેનું ક્રિટિસાઇઝ થાય છે એ હું નથી. ક્રિટિસાઇઝ થાય છે એ વૈશાલી નો ભોગવટો છે. શું છે? કારણ કે કર્મ તો ભોગવટો આપીને જાય કે ના જાય? જાય. સારા કર્મો ભોગવટો આપીને જાય, આનંદ આપીને જાય, ખરાબ કર્મો આપણને ડિસ્ટર્બ કરીને જાય, પણ જઈ જ રહ્યા છે ને? હા, તો કે એ ખાલી થતો ભાગ છે, અને એ ખાલી થતા ભાગને આપણે શુદ્ધાત્મા તરીકે જાણવાનો છે અને જોવાનો છે. ઓહો, આવો આવો કચરો વૈશાલી બેન લઈને આયા છો તમે. એટલે એ એ એ એ એ સંસ્કાર ખુલ્લા થાય અને આપણે શુદ્ધાત્મા તરીકે જાણ્યા કરે ને જોઈએ. એ સંસ્કારને અટકાવવાના નથી કે બંધ કરવાના નથી, એને ખાલી થવા દેવાનું છે. શું છે? ખાલી થવા દેશે. એ ખાલી થઈ રહ્યું છે તો એમાં આપણે જે લેબલ મારે છે કે આ સારું ને આ ખરાબ, એ લેબલ આપણને મૂંઝવે છે કે આવું ના થવું જોઈએ, આવું જ થવું જોઈએ અને આ રીતે જ જવું જોઈએ. તો કે ના, એ જે રીતે ચાર્જ થયેલું છે, જેના નિમિત્તે ચાર્જ થયેલું છે, એ નિમિત્ત એ સંજોગ ભેગો થાય ત્યારે જ એ વસ્તુ ડિસ્ચાર્જ થાય. એટલે ડિસ્ચાર્જ ભાગના આપણે કરતા નથી, જ્ઞાતા છે. શું છે? જ્ઞાતા છે. હા, આપણે એને કરતા થવા દઈએ છે, માટે પ્રેશર વધે છે, માથું ભારે થઈ જાય છે. બરાબર. પણ આપણે એને જ્ઞાતા છે, એને ખાલી થવા દો ને, કારણ કે ખાલી થયા વગર મુક્ત થવાના નથી. તો સારું પણ ખાલી થાય અને ખરાબ પણ ખાલી થાય, અને ખાલી થઈને આપણને હળવા બનાવે છે. શું થાય છે? હળવા બનાવે છે.
અને આ રીતે ખાલી થતા થતા બધા જ કર્મો ખાલી થઈ જાય, અને એ ખાલી થતી વખતે આપણે શુદ્ધાત્મા ભાવે રહીએ, જાણીએ, એટલે આ રીતે આપણે મુક્ત થતા જઈએ. સમજાય? હવે એક બહુ સરસ વાત થઈ બેન જોડે, વૈશાલી બેન જોડે, કે તમારો કર્મ જેવું હોય એવું, સારું ખરાબ ઊંચું નીચું કશું તમે જોશો જ નહીં. ખરેખર લેબલ મૂજવે છે કે આ છોકરો ડાયો અને આ છોકરો જરા એવો. ના ના, પણ એ કર્મ એવું આવે છે વખતે એમ કે હું શુદ્ધાત્મા ભૂલી જ ગયો, લ્યો એવું થઈ જાય છે. ના, બને, બની શકે. તમે આ વાત કરીને એને કારણે મને એમ સમજાયું કે સારું ખોટું જોયું એ જ આપણે જોનારા, બસ એ આપણો પુરુષાર્થ. હા, જોયું એ જ જ્ઞાતા દ્રષ્ટા. હા, એ જ બરાબર. સરસ, આવા ફોડ પડે સાહેબ તો જ ખબર પડે. બરાબર છે, ફોડ પડતા જ જાય ને, ઉભા થતા જાય, નિમિત્ત ના આધારે પ્રશ્ન ઉભા થતા જાય અને નિમિત્ત ના આધારે ખુલાસા થતા જાય. મૂંઝવણ ઘણી ઓછી થઈ જાય. અને આજ આપણો સ્વાધ્યાય છે ને? આજ સ્વાધ્યાય છે, ખરું ખરું. હા, આ સ્વાધ્યાય છે, આપણો સ્વાધ્યાય છે. એમાં તમે નિમિત્ત, હું નિમિત્ત, અને જે બીજાના નિમિત્તે આપણને કઈ આવે તો બધા નિમિત્ત જ છે. બરાબર, ભાવે આખો આ સ્વાધ્યાય થઈ રહ્યો છે. એટલે ખરેખર તો એનો અર્થ એ છે કે આખો દિવસ આપણે જ્ઞાતા દ્રષ્ટામાં જ હોઈએ છીએ. હોઈએ જ છે, સતત અમુક મૂંઝવે છે. હા, આપણી ક્લેરિટી નહીં હોવાને કારણે આપણને મૂંઝવી જાય છે. હા, મૂંઝવી દે છે. હા કાકા, અંદર તો જાગતો જ છે. જાગતો છે, વાત સાચી. ખરેખર એને તો બધી ખબર પડે જ છે. હા, બધી ખબર પડે છે, વાત સાચી. એક અંદર સ્પંદન ઊભું થાય એ ખબર પડે છે. એ તો પડે જ છે, ફટ નહીં. બરાબર, એક એક સ્પંદન એટલે જાગતો જ છે.